ઓલા ખાડા કબૂસિયાનો છે અને સદગાતા લાગેલી વાત સેવીએ તો સાયર સેવીએ જેની ઋષિ હોય પાક ઓલા ખાડા કબૂસિયા નો સેવીએ જેને સદગાતા લાગેલી વાત સાયર તો મારા બાપ રામની દેવી બેઠી છે જગતમાં કીધું છે કે ભાઈ માણા હું દઈ દઉં પણ સકલાની સણું દેવા વાળી તો મારા બાપ રામની દેવી બેઠી છે કે બેટા હળદની જગ્યામાં છે મારા વસ્તી મારા હામો ભાવ રાખી જાય અને કદાચ મારી વસ્તીને ભૂખા ઉઠાડું પણ જો ભૂખા હુવા દઉં ને તો તમને રામની દેવીને મને ખોટ લાગી જાય મારી નાય મારી વસ્તી કદાચ મને હાથ પાડે અને હું રામની દેવી કદાચ દાબી બોલાવે જો જમણી હાવલા ન કરતી આવું ને તો મને રામની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ આમાં હા વસ્તીને આધાર તારો છે અને સમયની આવે ને મળે અને એવા સમયે તું અવરું ફરી જા ને વસતીની એની સંભાળ કોણ લે કહેવતમાં કીધું છે હાજી ગાદીએ તો હવ બેહે પણ મારી ભાંગલની ગાદીએ કોણ બેહે અરે દાદા રામની દેવી મને કદાચ મારી વસ્તી ભાવથી ટપોરો મારે અને મારી નાયત બોલાવે અને મારી નાયત નો ટપોરો ન પડવા દઉં આમાં હા મારી વસ્તી હાથ મારે તો તમને ભવાનીની દેવીને મને ખોટ લાગી જાય હો મારા બાપા ભવાનીની દેવી અરે અરે આ મારી તાતુ કી તલવાર બેટા કદાચ મારી વસ્તી માથે કોઈ દુબર જાણે કોઈ હેરું માંડી જાય અને કોઈ લાગ્યું આવે લાગ માંડે અને કદાચ હકતરી જો ભોની માલમાં ભગાડી નો દઉં ને તો મને હકતરીને ખાધું ખોટું જાય મારી ના જાવ ખાધું ખોટું જાય મારી ના જાવ આમાં હા
આમ જો વધેની વાટે રખડે છે ત્યાં ન હોય વાલું ન હોય ખગું ન હોય કાકા કટક પણ એવા સમયે સાંભળે કોણ મારા બાપ રામની જગતની માલપા મેં હમણાં કીધું તારો આધાર લઈને તારું નામ લઈને રખડતા હોય અમુક સમય આવી જાય ને તો એ ભાઈઓ સાંભળે માં સાંભળે બાપ સાંભળે પોતાની માં સાંભળે પણ એવો સમય આવે ને તય દેવી સાંભળે તય દેવી સાંભળે મારી દેવી ક્યાં ગઈ દેવી આવડે દુઃખ કેને કહેવાય વેળા કેને કહેવાય સારોલની જગ્યા માથે મારા બાપ નાનપણ પોતાની 14 વર્ષની ઉંમરે છે દેવી હામો તાર લાગ્યો તુહી માં તુહી માં તુહી માં પણ કહેવતમાં કીધું છે ફોરમ જેની ફટકેલી એને સુલે ચડવું પડે ઓલી આવલ હળબેલીને કોઈ બેઠી ન બોલાવે દેવી હારે નામ નમ નથી લેવાતા દાદા નાણ દાદા ભણની 100-100 ધોરણની ઉંમર હતી દીનો પૂજા પોકરે મરી નાચ દીનો પૂજા પોકરે પણ એમ કહેવાય કે ઉડણસિંહ નાયક હાલતો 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 એક પછી એ છે દેવીના કન્યા હોય ને લાગ માનતો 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 હાલો જાય ત્યાં જગતની માલપા કઈક દેવી કઈક દેવસ્થાન કઈક વીર પિતાંબર મેં જોયા પણ મારું ઉડણસિંહ નાયક મારું દુઃખ નો ભાગ્ય આ જગતની માલપા દેવી નથી હાલતા હાલતા હાલતા
નાનિયા ભડિયાની 100 વર્ષની ઉંમર હતી અને જે કોઈ દેવીના નામે બાનાદારી હોય એના જે કડિયા હોય મારા એકાની મલપા નાખી દો કે છે આને ધર્મનું દુઃખ કહેવાય ભાઈ હાલતા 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 જે નાનીઓને ભડીઓ દેવીનો પૂજાપો કરતા હતા ઉડણસિંહ નાયો પાખડીનો તાર મારીને ઉભો રહ્યો અને નાનીઓને ભડીઓ બે એકબીજાની વાત કરે છે કે ભાઈ આવું ઉડણસિંહ નાયક કે છે એ તો નહીં હોય આપણી દેવીને લેવા આવ્યો હોય એવું મને લાગે મને એવું લાગે ભાઈ આપણી ક્યાં એવી બંદી છે આપણો ક્યાં એવો પૂજાપો છે અને કદાચ મારી દેવીને લઈ જાય છે તો આપણે નવદરિયા થઈ જશું એક તો કહેવતમાં કીધું છે ઉદર રહેતા બાપ મુઓ જન્મતા મુઈ જની માં ઘણ વીતી ઘણ વીતશે ઘણા પીડા હોય જને ગા ભાઈ અને એવા સમયે દેવીનો આશરો હોય અને કદાચ આપણી દેવી વઈ જાય ને ભાઈ આપણું કોઈ રહ્યું નહીં આપણું કોઈ રહ્યું નહીં મારી દેવી આહા કેવી ઘટના બની એ તો જેને વીતી હોય ને ખબર હોય ભાઈ નમરે કાકા નમરે કટમ નમરે માં નમરે બાપ એક દેવીનું ભજન કરતા હતા અને એવા સમયે દેવી હામો લાગ મનાડો હા મેરી વડેરી દેવી વીરી રે મને ઘાટા લેણની તિનારી રે મારા દાદા નાનિયા ભડિયાની દેવી રે ભડિયાની દેવી રે મારી તો હુકના હુંડણ મેરે રે મારી તે પાવો કર્યો હોય રે હવે જાય ગને મારા દાદા નાનિયા ભડિયાની દેવી મારી વિહરી તો પૂજાય છે તો મારી મેલની પણ પૂજાય છે અરે બેટા મારી વસ્તી માથે કોઈ વગર વાણી કોઈ વગર વાકે કોઈ દુબળે જાણી કોઈ હેરું માંડે અને હું મેલને કદાચ ના ડગલે ને પગલે જો હગડ નો લઉં ને એટલે મને નાનિયા ભડિયાની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ આમ આમ મારી માં હકાત મળે તું તો મારો નોધારાનો આધાર છો પણ મારી વસ્તી કદાચ મારી કીધા મારી મારી બોલી હાઈ આવે અને હું દાદા નથો રવજીની દેવી મારી વસ્તીની માયા મેલીને વગડી જાવ હા
પડાયું મારા બાપ હામલદાસ ભગવાન ભેટની દીધી મારા બાપ હામલદાસ ભગવાન ભેટની દીધી જગ્યા માથે મળે મારા બાપ અમરદાસ ની દીદી તારો સાયો છે હો કે બેટા અળંદર ની જગ્યા માથે મારી વસ્તી છે ને અને કદાચ મારી વસ્તી મારા દોરમાં હેલિયા આવે અને હું અમરદાસ ની દેવી મારી વસ્તી ની માયા મેલું ને તે મને અમરદાસ ની દેવી ને મને ખોટ લાગે હા મળી હા ની જગ્યા માથે પાવા જેવું ધામ રસાડી બેઠી છે એ ઉનાદા કાનાની દેવી મારી વસ્તી બધા જે જાય વધે જાય પણ મને પાવાની દેવી મને કદાચ ને પૂરો મારે અને મધરી રાત બની ગયો કદાચ મારી વસ્તી રોતી હોય અને બેટા મારા સંદર્ભના શેડે જો મારી વસ્તીના આહુણા નો લઉં ત્રીજું મને દાદા કાનાની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ પરાની માયા યે મારી દેવી તને કિટી પરાની માયા લાગી મારા દાદા લાદિયા કનિયાની દેવી અરે મારી જન્મનિયા બાબા નાવે લાગી દેવી તુમરી વસતી નો ધણી મારા દાદા રામજી ધનકરની દીવી મારા બાપ લાધિયા કાંઠાની દીવી હા જોજે હો માયા
કારણ કે કહેવતમાં કીધું છે નથી મફતમાં મળતા એના મૂળ ચૂકવવા પડતા ભુવાને ભુવા પણ મફતમાં નથી મળતી પણ રામોદની જગ્યા માથે મારા બાપ ભુરાનું નામ આવે કારણ જેને દેવી હામો નાથ રાખો એ મરી ના મારી નાયક મને ટપોરો મારે અને મારી નાયક નો ટપોરો ન પડવા દઉં ને દીધું તો મને દાદા ભુરાની દેવીને મને હા મારા બાપ ભુરાનું પાણી છે ને પણ મારી વસ્તી કદાચ દીકરા જેવા દાન માંગે ને તો દેતા પાછી પડું ને તેથી મને ખોટ લાગી જાય ભાઈ મારા બાપ નથુની પાડે મારી વસ્તી અને કદાચ મારી વસ્તી રોતી હોય અને બેટા હુકાઈ ગયેલા ખોરસા હોય અને જો ગજડા નો કાઢું ને દીકરા જેવા જો દાન ન દઉં ને તેથી મને દાદા ભુરાની દેવી મને દાદા નથુની દેવીને મને ખોટ લાગે હો બોલે ભલે મારા બાપ નથુની હવાયું દે મારા કુડના રખોલિયા રે મારા દાદા નથુની હવાયું દેવ મારી મારી પાવા દેવી જન્મના દેવી જન્મના મળે મારા દાદા ડુંગર વાઘજીની દેવી એ મારી જગતમાં તારા સિવાય કોણ હોય પણ બેટા મારી પાવાનું પૂન રાખીને મારી વસ્તી કદાચ હાલી આવે અને મારી વસ્તીને લૂંટાવા દઉં તો તમને ડુંગર વાઘજીની દેવીને મને ખોટ લાગી જાય હો मेरी देवी
મારા દાદા વરવા પોતીની ધીરી મળે એ જગતમાં તું એક નોધારાનો આધાર છો અરે બેટા કદાચ મારી સિંદુડી મારી મેરડી આમો શ્વાસો રાખે અને મારી વસ્તીને કદાચ હોશિયારી રહેવા દઉં ને તેથી મને વરવા પોતીની દેવીને મને ખોટ લાગી જાય મારી નાય મારા રાખના ધણી ઉઠી જાય ખગામ ઉઠી જાય મળે એ સમય આવે સોગડીઓ આવે ને ભાઈઓ રૂઠી જાય પણ એવા સમય દેવી સાંભળે હો મારી દેવી તું માયા મેલતી નહીં મારી દેવી માયા મેલતી નહીં મારા દાદા પરવા પુતીની દેવી ટપોરો મારે એ ટપોરો ઉનો પડવા દેતી નહીં મારી માં સિંદુડી મારી માં મેલડી હું તો મેલડી કડી કાલનો રાજા છું અને કદાચ કોઈ કૈરા કામણ હોય અને કોઈ મેલી વેદાના મુખ હોય અને મને મેલડીને ટપોરો મારે જો પાણી ઘણો પી નો જાવ ને એટલે મને મેલડીને મને ખોટ લાગી જાય ભાઈ મારી ગરીબની તું કી તલવાર મારી માં મેલડી કોઈ લાગ્યો એ લાગ માંડ મારી વસતી કોઈ લાગ્યો લાગ માંડે અરે બેટા મારી વસ્તીનું વેગળું જાજ હોય મને દરિયે અને એવા ટાણે મને સિંધુડીને મને હાથ પાડે અને મારી વસ્તીના વેગળા જાજ જો ડૂબવા દઉં ને તેથી મને સિંધુડીને મને કોઈ ટાળે અરે હું ગોવાલો માને અરે હું ગોવાલો રે આજ મારી સિંધુડી હું ગોવાલો માં અમારી દરિયાની દેવી અમારી દરિયાની દેવી
દેવાની ભૂખી નથી. એ માયા વાળા રૂપિયા વાળા મેલી મોલાઈટું વાળા દેવીને વાલા નથી. દેવીને તો ગરીબાઈ વાલી છે. સમાજની માલિકા કેવા ઇતિહાસ પડ્યા છે. આવી પીરની જગ્યા માથે મારો દાદો રોદડો મારી માં લકડી વાત કોઈ નતો હોય. રાજ ભાઈઓ દેવી પૂજવા બેઠા છે અને એવા સમયે મારા દાદા રાજરાને ભાવ થયો માં આઈને એ મારી બાપની દેવીના મારે દર્શન કરવા છે. માં મને લઈ જાને મારા બાપની દેવીના મારે દર્શન કરવા છે. મારે મઢડાની માલિકા મારે રમવું છે. મારી માં લકડીએ કીધું રેવા દે મારા રાજડા હઠ કઈરમાં મારા રાજ રેવા દે બેટા. ત્યાં જાત ભાઈઓ દેવી પૂજવા બેઠા છે. 12 બોકરા 13મો પાડો ને 14મો કુકડો એ ખામી ગલીની જગ્યા માથે જમવા બેઠી છે ને આપણું લીખારું ખાઈ છે કે છે. રેવા દે જગતની માલપા કિલ્લા નથી કરતી. મારે લખડી ને મારે મેણા ખાવા નથી. મારે મેણા ખાવા નથી. રેવા દે મારા રાજડા હાથ કઈ માન બેટા. દાદા રાજડાને ભાવ કેવો હોય છે મળે. આપણે બોકડીઓ લઈ જાય તો દેવીના દર્શન કરવા દે મળે. હા બેટા જગતમાં મારે માંગી ભીખી મને અડાડે મેલી મની દેવીના આટું એક લીખારું લાવી દેને અમરી. આ ભાવ હતો મિત્રો. મારી દેવી હાટું મારું દેહ અડાડે મૂકી દે મને એક લીખારું લઈ આવી દે ને. હા બેટા હાથ કર્યું ને હાલ દીકરા બાપની દેવીના દર્શન કરવા છે. હવા પાલીનો તાવો મારી માં લકડી માથે અને હાથની માલપા એક આંગરીએ મારા દાદા રાજડાને દોર્યો છે. એક હાથની માલપા લીખારું બોકરી લઈને હાલી નીકળી અને ખામી ગોરીની જગ્યા માથે હાલી નીકળી ને તો એ ભાઈઓએ કીધો લકડી વઈ જા. અહીં રાજ ભાઈઓની માલપા કિલ્લા કરવા આવી છે અને જ્યાં જાકારે દીધો ને જાકારી દેવી વઈ ગઈ. ઓ મારા મારા રાજડાનું મને લીખારું બનવાનું લાગ્યું. મારા રાજડાનું મને લીખારું બનવાનું લાગ્યું મોલા મુગલા પઠાને જે કુકડાના હજમ કર્યા હતા અને એવા સમયે બધાને કર્યો તો જેમ કુકડિયા માને ભોજન કર્યા મારી તરાય તાવામાં પછી બોલાવ્યા મારી પાડિયા કુકડાના ભાગની દીવી માથે મારા દાદા જીવાની દેવી મારા બાપ ધામની દેવી પાવા જેવું ધામ રસાવીને બેઠી કે બેટા કદાચ મારી પાવાનો પૂન રાખે મારી વસ્તી અને દાદા જીવાની દેવી દાદા ધામની દેવી
હું દાદા ઠાકરસિંહના થડાની દેવી કદાચ મારી વસ્તીની માયા મેલું ને તેની તો મને પાવાની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ. મારો ગરીબનો ધણી મારો ગરીબનો ધણી મારી પાવાની દેવી મારા દાદા દામજી દેવી આ મળે ગુગરું પાણી તને ખૂબ વાલો. અરે બેટા મારી વસ્તી કદાચ કરમથી 5 ડગલા પાછી જઈએ મારી કીધી કરે અને કદાચ નગાજીની જગ્યા માથે મારી વસ્તીની માયા મેલું અને કદાચ આવો ઘોડો વાગવા દઉં ને તેથી મને દાદા દામાની જીવાની દેવીને મને ખોટ લાગી જાય મારી નાય. તું મારો હાર લપાડીનો હિસાબી મારી દેવી મારી ગઢ પાવાના રાજ દેવી મારી નાયત નો ટકોરો હુનો પડવા દઉં ને એ દીદી મને બાવાની દેવીને મને ખોટ લાગી જાય જાવ. એ વાલા જાયા હતા ને તને મનાવવા વાળા તને સમજાવવા વાળા મારી એ તો વ્યા ગયા પણ નો આપણી વસ્તીની માયા મેલતી નહીં હો. અરે બેટા મારી વસ્તીની માયા મેલું તો મને દાદા દામા જીવાની દેવીને મને ખોટ લાગી જાય જાવ. દે ઓર તો લેતી નહીં મેરી દેવી આવડે મેરી ગરીબની દેવી ઓ અરે બેટા મને ખોડિયાલ ને ટકોરો મારે ને કદાચ હાડા દિંદો હડપવા હોય ને જો પાલવતા પાછી પડું ને તેથી મને ખોડિયાલ ને મને ખોટ લાગે ભાઈ. મને ખોડિયાલ ને ખોટ લાગે ભાઈ. મારી વાલિયા મેળાની ભાગનારી ભલે ભલે મારા કુડના રખોલિયા રે મારા દાદા જીવાની હવાયું એ મારા દાદા જીવાની હવાયું રે અરે મારા દુરાદની જીવાને હાથ પાડે અને બેટા રોજી ઘોડીએ જો પલાણ નો માંડું ને તો મને દાદા જીવાની મને ખોટ લાગે એટલે મારી રોજી ઘોડી ના યસમાન